हेलो मारी चेनल में तमारू स्वागत है। आज बनावीशुं भूंगळा बटेटानी रेसिपी। तो चलो रेसिपी शुरू करिए। रेसिपी पसंद आवे तो वीडियो लाइक और चेनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो भूंगळा बटेटा में जे तीखा बटेटा आवे छे एनी माटे मैं अहीं 10 થી 15 नानी साइज़ना बटेटा बाफी लीधा छे। हवे आपणे आमां मसालो करवानो छे। तो मसालो करवा माटे सौप्रथम आपणे मिक्सर जार लेशुं अने आ जे बटेटा बाफ्या छे एमांथी 2 बटेटा छे આવી રીતે આપણે લઈ લેશું અને ત્યારબાદ છરીની મદદથી આપણે એને મોટા મોટા પીસીસ કરી લેશું અને હવે મસાલો કરવાનો છે। તો જો તમે અહીં લસણ ખાતા હોય તો એક મોટી ચમચી જેટલી લસણની સૂકી ચટણી એડ કરવી। જો તમે ન ખાતા હોય તો એને સ્કીપ કરી શકો છો। ત્યારબાદ 1.5 ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને ભૂંગળા બટેટામાં એકદમ લાલ કલરના બટેટા હોય છે તો એની માટે મેં અહીં 2 ચમચી જેટલું કશ્મીરી મરચું વાપર્યું છે તો એ ઉમેરી દેશું અને અડધી ચમચી જેટલો પાવભાજી મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલો ચાટ મસાલો અને હવે બધી વસ્તુને પીસી લેવાની છે। તો એની માટે આપણે અહીં અડધાથી પોણા કપ જેટલું પાણી ઉમેરીશું અને ત્યારબાદ એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈશું। તો આપણી આ ભૂંગળા બટેટા બનાવવા માટેની મસાલાવાળી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે। હવે આપણે આનો વઘાર કરીશું। તો સૌપ્રથમ અહીં એક કડાઈમાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરવાનું છે। તેલ ગરમ થાય એટલે પિંચ જેટલી હિંગ ઉમેરી અને જે આપણે પેસ્ટ તૈયાર કરી છે એ ઉમેરી દેશું અને ત્યારબાદ બટેટા બાફેલા છે એડ કરી દેવાના છે અને આ બધી કરતી વખતે ગેસની ફ્લેમ લો રાખવાની અને ત્યારબાદ આપણે એકદમ હળવે હાથે આ બધી વસ્તુને મિક્સ કરી દેશું। બટેટા ઓલરેડી જ બાફેલા છે એટલે વધારે વાર એને અહીં ગેસ પર રાખવાની જરૂર નથી। મિક્સ કર્યા બાદ આપણે મિક્સર જારમાં થોડું પાણી એડ કરી દેશું જેનાથી મસાલો છે વેસ્ટ ન જાય અને એને પણ આપણે આમાં એડ કરી દેશું। હવે હળવે હાથે મિક્સ કરી દેવાના છે। તો આપણા બટેટા તૈયાર થઈ ગયા છે। ગેસ બંધ કરી દેશું અને ત્યારબાદ ઉપરથી કોથમીર છે છાંટી દેવાની છે। તો આપણા ભૂંગળા સાથે ખાવાના તીખા બટેટા તૈયાર થઈ ગયા છે જેને ભૂંગળા સાથે સર્વ કરીશું। તો સૌરાષ્ટ્રમાં ગામે ગામ મળતા આ ભૂંગળા બટેટાની રેસીપી ઘરે બનાવી એકદમ સહેલી છે। આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસીપી સાથે। ત્યાં સુધી બાય બાય।